ध्येयं सदा परिभवग्नमभीष्टदो तीर्थास्पदं शिवविरञ्चिनुतं शरण्यम् वृत्त्यार्तिहं प्रकटपालभवादिपोतम् वन्दे महापुरुषते जगदारविन्दम् वन्दे महापुरुषते जगदारविन्दम् अवतारिण श्री स्वामिनारायणाय नमो नमः। ओम श्री सच्चिदानंद स्वामिने नमो नमः। ओम श्री हरिकृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। સ્વામિનારાયણ આ મારું સ્વરૂપ બીજા કોઈ પણ અવતારમાં લીન થઈ શકે તેમ નથી. આવું મારું અમાપ અને મહાન ઐશ્વર્ય રહ્યું. શ્રી હરિએ બાબુને દ્રષ્ટાંત આપે છે કે ચંદ્ર અને સૂર્ય બે વચ્ચે કેટલો બધો તફાવત છે. ચંદ્રમાનું તેજ અને તારાઓનું તેજ કેટલો બધો ભેદ છે. એવી જ રીતે ચંદ્ર અને સૂર્યમાં પણ ભેદ છે. એમ અવતારી અને અવતારના સ્વરૂપમાં પણ ભેદ છે. જે કામ ભગવાનથી થાય એ કામ અવતારોથી થાય. આ રીતે મને સર્વ અવતારના અવતારી જાણી બધા દોષોનો ત્યાગ કરે તો એની તમામ વાસનાઓનો ક્ષય થઈ જાય છે અને એક મારી સેવાની જ વાસના બંધાય. આવી રીતે મારા સ્વરૂપને યથાર્થ નિશ્ચયથી સમજનારો ભક્ત દેહને અંતે મારી કૃપાથી મારા દિવ્ય અક્ષરધામને જ પ્રાપ્ત કરે છે. કે મરી નહીં સીધો ક્યાં જાય છે? અક્ષરધામમાં જાય છે. અને અન્ય દેવોને પણ દુર્લભ એવી અખંડ મારી હજુર સેવામાં રહે છે કે તેનું આત્યંતિક કલ્યાણ થઈ જાય છે. પછી એને જન્મ મન લેવા પડતા નથી. અને આપણા સંપ્રદાયનો પણ એ જ રહસ્ય છે કે જીવનું આત્યંતિક કલ્યાણ કરવું અને જીવનું આત્યંતિક કલ્યાણ કરાવવું. આ જ સંપ્રદાયનો મૂળ હેતુ છે. કેમે કરીને જીવ નિર્વાસનિક થાય, સંસારના પંચ વિષયમાંથી મુક્ત થાય અને દેહને અંતે અક્ષરધામનો અધિકારી થાય એ માટે સંપ્રદાય છે. બીજો દ્રષ્ટાંત મહારાજ આપે છે કે સગર્ભા સ્ત્રીને જ બાળકનો જન્મ થાય. એવી જ રીતે મારા સ્વરૂપનો અનન્ય નિશ્ચય જેને થાય એ અક્ષરધામમાં જઈ શકે છે. કેતા નિશ્ચય રૂપી ગર્ભનો પાત ક્યારેય ભગવાનના ભક્તને થવો જોઈએ નહીં. સગર્ભા સ્ત્રી ન હોય કોઈ બાળક ન થાય અને સગર્ભા સ્ત્રીને બાળક સ્રવી જાય, ગર્ભ સ્રવી જાય તોય બાળકનો જન્મ થાય નહીં. એ ભગવાનનો નિશ્ચય ન હોય એ પણ અક્ષરધામમાં ન જાય અને નિશ્ચયમાં જેને ડગમગાટ રહેતો હોય એ પણ અક્ષરધામમાં જતો નથી. જે લોકો આ પ્રમાણે મારા અવતારીપણાને મનુષ્ય દેહ મેળવ્યા પછી યથાર્થ સમજતા નથી, ઓળખતા નથી, તે મંદ બુદ્ધિવાળા છે. અને મંદ બુદ્ધિના પરિણામે મારા સ્વરૂપનો યથાર્થ નિશ્ચય થઈ શકતો નથી. શાસ્ત્રમાં તો ચારે વર્ણ અને ચારે આશ્રમોના ધર્મ બતાવ્યા છે. તો એ આશ્રમ ધર્મનું, વર્ણાશ્રમ ધર્મનું પાલન એ તો આલોકના સુખ માટે જ છે. તમે વર્ણાશ્રમ ધર્મ પ્રમાણે રહ્યો તો આલોકમાં સુખી થાઓ, યશ કીર્તિ થાય, ફલાણા સાધુ બહુ સારા, ફલાણા સત્સંગી બહુ સારા, બસ એનાથી વધારે કઈ થાય નહીં. પણ શ્રી હરિ બાબુને કહે છે કે હું તો લોકોનો કલ્યાણ સાધે એવા એકાંતિક ધર્મને
પૃથ્વી ઉપર પ્રવર્તાવા માટે જ પ્રગટ થયો છું અને એ જ કામ હું કરીશ કે હું ભાગવત ધર્મને પૃથ્વી ઉપર પ્રવર્તાવીશ. એટલું જ નહીં, એબલ મારા પ્રતાપથી સ્ત્રી અને ધનના ત્યાગ કરનારા પવિત્ર અવતાર સમાન ઐશ્વર્ય ધરાવનારા હજારો પરમહંસો પણ થશે. આ બધી ભગવાન એબલ ખાતરને ભવિષ્યવાણી કહે છે. આ સંતો પોતે પણ બ્રહ્મરૂપ હશે અને એના સંગમાં રહેનારા મુમુક્ષુને પણ મુક્તની પદવીને પમાડશે. સર્વ સદ્ગુણોથી સંપન્ન આવા સંતોના સમાગમમાં રહેનાર એ જ જીવ સાધન રૂપ એ સંત સમાગમથી મારા ધામને પામશે. હે રાજન, આમાંથી કેટલાક સંતો તો અષ્ટાંગ યોગથી સંપન્ન હશે, કેટલાક માયાથી પર હશે, કેટલાક બ્રહ્મ સ્થિતિને પામેલા હશે, કેટલાક સમાધિવાળા હશે, કેટલાકને અષ્ટાવરણનું કોઈ ભાન નહીં હોય, અષ્ટાવરણથી રહિત હશે. ને આવા સંતોના ચરણોમાં જ તમામ તીર્થો નિવાસ કરીને રહેશે. તેઓ સ્વભાવે શાંત, દર્શન કરવાથી જીવના પાપ અને તાપ સંતાપનું શમન કરનારા હશે. આ બધા સંતો ધર્મ નિયમમાં અડગ રહેનારા હશે અને મારો આશ્રય કરવાથી હજારો ગ્રહસ્થો પણ કળિયુગને વિશે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે સદ્ગુણોથી સંપન્ન થશે. કળિયુગમાં આવા બધા ગુણો ગ્રહસ્થમાં હોય નહીં, કારણ કે રજોગુણ વધારે. ગ્રહસ્થ આશ્રમ છે રજોગુણનું જ પ્રતીક છે અને એમાં પણ ગ્રહસ્થ આશ્રમની દ્રઢતા જેમ જેમ થતી જાય રજોગુણ જ વૃદ્ધિ પામે. છતાં પણ કળિયુગમાં સ્વામિનારાયણ ભગવાન કહે છે મારો આશ્રય કરનાર ગ્રહસ્થ પણ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે સદ્ગુણોથી સંપન્ન થશે. એ બહુ મોટામાં મોટી સિદ્ધિ છે આપણા સંપ્રદાયની. બીજું શ્રી હરિ કહે છે મને બ્રહ્મચર્ય વ્રત વાલું છે. ઇન્દ્રાદિક દેવતાઓ, મોટા મોટા રાજાઓ, તપસ્વીઓ પણ તેને યથાર્થ રૂપમાં પાળી શકતા નથી. કેતા અષ્ટાંગ બ્રહ્મચર્યનું પાલન કોઈ કરતા નથી, તો આ જગતમાં હું અષ્ટાંગ બ્રહ્મચર્ય વ્રતનું પાલન પણ કરાવીશ. મારા પ્રતાપથી સધવાનારી, વિધવાનારી આવી હજારો પ્રકારની સ્ત્રીઓ પણ શાસ્ત્રમાં કર્યા પ્રમાણે યથોચિત બ્રહ્મચર્ય વ્રતનું સદાય પાલન પણ કરતી જોવા મળશે. કેટલા જે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત સધવા હોય કે વિધવા હોય એ બધા શાસ્ત્રમાં જે પ્રમાણે ધર્મો બતાવેલા છે એ જ પ્રમાણે જીવન વ્યતીત કરે છે, પણ શાસ્ત્રની મર્યાદાનું ઉલ્લંઘન કરતા નથી. એ જ સત્સંગી અને કુસંગીમાં ફેર છે. સત્સંગી છે એ નિયમોનું પાલન કરે છે, કુસંગી છે એ નિયમોનું કોઈ પાલન કરતા નથી. એને સધવાના ધર્મનું એ પાલન આવે નહીં, વિધવાના ધર્મનું એ પાલન આવે નહીં. આ ઘોર કળિયુગમાં મને રાજી કરવા માટે ત્યાગીઓ તો અષ્ટાંગ બ્રહ્મચર્ય વ્રતનું દ્રઢપણે પાલન કરશે. આ સત્સંગમાં ઘણા બધા મારા ગ્રહસ્થ ભક્તો એવા થશે કે જે શુભ નિયમોનું પાલન સદાય કરતા જોવા મળશે. કેતા ગ્રહસ્થ હશે તો પણ બુદ્ધિ નિર્મળ હશે, એની અંદર દોષોનો પ્રવેશ હશે નહીં. ત્યાર પછી વલ્લખાચરને કહે છે મારા સંપ્રદાયમાં એક અલગ રીત પ્રવર્તાવીશ. કઈ રીત? તો કે પુરુષોની સભા અલગ અને બહેનોની સભા અલગ. આ પ્રમાણે સ્ત્રીઓ અને પુરુષોની સભા નોખી થવાથી કોઈનો મોક્ષ બગડશે નહીં, બધાયનો મોક્ષ નિર્વિઘ્ન થશે. તો આ રીત મહારાજ કહે છે કે કોઈ અવતારોએ પ્રવર્તાવી નથી, કોઈ સંપ્રદાયના સ્થાપક ધર્મગુરુઓએ પણ આ રીત પ્રવર્તાવી નથી. પૂર્વે થયેલા મોટા મોટા હિન્દુ ધર્મના કહેવાતા આચાર્યોએ પણ આ કાર્ય કર્યું નથી. અત્યારે પણ આપણે જોઈએ હિન્દુ ધર્મમાં અનેક સંપ્રદાયો છે, અનેક પાટાઓ છે,
સ્વામિનારાયણ સંપ્રદાયમાં અનેક પાટાઓ છે, પણ જે કોઈ પણ આચાર્યો છે એમણે આ કાર્ય કર્યું નથી. શ્રી હરિ કહે છે ભવિષ્યમાં પણ મારું કાર્ય કોઈ કરશે નહીં. હું જે રીત પ્રવર્તાવું છું એ પ્રમાણે કોઈ પ્રવર્તાવાના નથી. કારણ કે આ કામ કેવું છે? લોઢાના ચણા ચાવવા જેવું કઠણ કામ છે. લોઢાના ચણા ચવાય ને પ્રદીપભાઈ? પણ ચાવવા પડે. કલ્યાણ કરવું હોય તો લોઢાના ચણા ચાવવા પડે. શ્રી હરિ કહે છે કે અનુપમ પ્રતાપ વાળા સર્વાવતારી મારું આ કાર્ય બીજા કોઈથી થઈ શકે તેમ નથી. માટે આ મારું કાર્ય જગતના તમામ ધર્મગુરુઓ માટે પણ વિસ્મયજનક છે અને શ્રેષ્ઠ સાબિત થશે એમ તમે સમજો. આ કાર્ય છે એ બીજા ધર્મગુરુઓને પણ આશ્ચર્યમાં મૂકી દેશે અને એમને પણ લાગશે કે આ તો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કાર્ય છે, આનાથી કોઈ શ્રેષ્ઠ કાર્ય હોય નહીં. સર્વ અવતારોનો કારણ મારી સમાન બીજું કોઈ નથી. મારા જે કાર્ય તે પણ કોઈથી થઈ શકે તેમ નથી. એટલે તો આપણે વડતાલનો વચનામૃત ચાલે છે ને, અમારો વાત કરવો નહીં, એના માટે જ લખ્યું છે કે ભગવાન જેવું કાર્ય કોઈથી થાય નહીં. જેમ સૂર્ય નો ઉદય થાય એટલે પોયણીનું છોડ હોય એ કરમાઈ જાય. શું થાય? કરમાઈ. એમ મારા પ્રતાપથી આ સંસારમાં જેટલા પણ દુષ્ટ છે, આસુરી સંપત્તિ વાળા છે, એ બધાએ પણ કરમાઈ જશે. કે એનો પ્રતાપ છે એ ઢંકાઈ જશે, એનું ઐશ્વર્ય છે એ છતું થઈ જશે. કેતાને ઐશ્વર્ય દેખાશે નહીં. અને સામે સૂર્ય કમળ જેવા છોડને પ્રફુલ્લિત કરે છે, પોયણીને કરમાવી નાખે અને કમળને પ્રફુલ્લિત કરે. એમ જે આ જગતમાં ધર્મનિષ્ઠ પુરુષો છે, દેવી સંપત્તિ વાળા છે, એ તો પોતાના કલ્યાણના સાધનો દિન પ્રતિદિન પ્રફુલ્લિત મનવાળા થઈ અને સાધશે. કે ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ વગેરે સદગુણોની સાધના કરશે. જીવોના અંતરમાં અનાદિ કાળથી અવિદ્યામય અજ્ઞાન ગાઢ અંધકાર છવાયેલો છે. આ અનર્થકારી છે પણ જીવને સમજાતો નથી. શું કહે છે ભગવાન? અજ્ઞાન અંધકાર છે એ જીવને બંધનકારી છે, એ પણ સમજાતો નથી. જેનો નાશ સૂર્ય આદિથી પણ થઈ શકતો નથી. સૂર્ય છે એ બાહ્ય અંધકારને દૂર કરે, પણ અંતરમાં રહેલા જ્ઞાનરૂપ શત્રુને દૂર કરવા માટે સમર્થ નથી. જો સમર્થ હોય તો બધા જ જ્ઞાની હોય, કોઈ અજ્ઞાની રહે નહીં. કોઈને દેહાભિમાન રૂપ દોષ નડે જ નહીં. આ સંસાર રૂપી રોગમાં ઔષધ જેવા કાળે કરીને નાશ થયેલા એકાંતિક ધર્મને હું ભૂમિ ઉપર તત્કાળ પ્રવર્તાવીશ. આગિયા જીવડા જેમ સૂર્ય આગળ ઝાંખા થઈ નષ્ટ પ્રષ્ટ થઈ જાય તે ભૂમિ ઉપર રહેલા પાખંડી ગુરુ એટલે પાખંડ ધર્મનો પ્રચાર કરતા હોય, એ બધાએ પાખંડી ગુરુ, પોતે પણ પાખંડ ધર્મનું પાલન કરે, એ બધાએ પણ મારા પ્રતાપથી ટૂંકમાં પરાજિત થઈ જશે. જ્યાં સત્ય હોય ત્યાં અસત્ય ન હોય, ને જ્યાં અસત્ય હોય ત્યાં સત્ય હોય નહીં. જ્યાં ભગવાન હોય ત્યાં જ ધર્મ હોય અને ત્યાં જ વિજય હોય. યત્ર યોગેશ્વરો કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. એ શ્લોકનો અર્થ એ જ છે, છેલ્લો શ્લોક. શું અર્થ છે એનો? કે જ્યાં યોગેશ્વર ભગવાન કૃષ્ણ છે, જ્યાં ગાંડીવધારી ધનુર્ધારી અર્જુનજી છે, જ્યાં નર અને નારાયણ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ લક્ષ્મી છે, ત્યાં જ સમૃદ્ધિ છે, ત્યાં જ ધર્મ છે, ત્યાં જ અસાર સંસારમાં અચળ નીતિનો પણ પ્રવેશ, કે ત્યાં પણ અચળ નીતિનું પાલન થાય છે. બીજે ક્યાંય થતું નથી.
આ ભૂમિ ઉપર જીવોનું સહેજે કલ્યાણ કરવા માટે પાત્ર કુપાત્ર જોયા વિના અનેક લોકોને હું મારી દૃષ્ટિ માત્રથી સમાધિ કરાવીશ. એ સમાધિમાં પણ વૈકુંઠ વગેરે ધામોના દર્શન કરાવીશ અને ધામોમાં રહેલી તેજસ્વી મારી દિવ્ય મૂર્તિઓના પણ દર્શન સાક્ષાત્કાર કરાવીશ. તે ધામોમાં વિચિત્ર દિવ્ય ઐશ્વર્ય રહેલા છે તેના પણ દર્શન કરાવીશ અને સમાધિની સ્થિતિને દ્રઢ સાધેલા હજારો સંતો હજારો ગ્રહસ્થો પણ હશે જે પણ સ્વતંત્ર થકા વૈકુંઠ વગેરે ધામોના દર્શન કરવા માટે જશે. ગોવર્ધનભાઈ, પર્વતભાઈ, સચ્ચિદાનંદ સ્વામી વગેરે જેવા બાળકો, વૃદ્ધો, સ્ત્રીઓ પણ મારા પ્રતાપથી સહેજે સાધના કરી સમાધિ સ્થિતિને પ્રાપ્ત કરશે. માન, લોભ, કામ વગેરે અંતઃશત્રુઓ જેમ સિંહ હરણને જોઈ અને તરત તરાપ મારે એમ આ બધા અંતઃશત્રુઓને પણ મારા હસ્તે જીતી લેશે. જે દેવતાઓ, દાનવો અને મનુષ્યને વારંવાર જીવનમાં પરાજિત કરે છે. શૂરતા અને વીરતાના મતથી ઉદ્ધત થયેલા દુર્જય અંતઃશત્રુઓ મારા ભક્તો મારા પ્રતાપથી જીતશે. જે લોકો કળિયુગમાં મારા શરણે આવશે તે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય વગેરે સદ્ગુણોને લીધે આ જગતમાં જેમ શરદ ઋતુમાં તારાઓ શોભે તેમ જગતમાં શોભી ઉઠશે. એકાંતિક સંતો એના સમાગમથી મનુષ્યને ભગવાનના સ્વરૂપનું જ્ઞાન થશે. સંત સમાગમથી જીવ ભગવાનને ઓળખશે. ઔષધિઓમાં સંજીવની ઔષધિ શ્રેષ્ઠ છે એમ જ્ઞાન તો ઘણા પ્રકારનું છે પણ મારા સ્વરૂપ સંબંધી જ્ઞાન છે એ જ સર્વોત્તમ છે, કલ્યાણકારી છે. બીજું આ જગતનું જ્ઞાન કઈ કલ્યાણકારી નથી. પીઆડ કેમ ચલાવવી એ જ્ઞાન કલ્યાણકારી નથી. જે એરોપ્લેન કેમ ઉડાડવું એ જ્ઞાન કલ્યાણકારી નથી. ટ્રેન કેમ ચલાવવી એ જ્ઞાન કલ્યાણકારી નથી. પણ ભગવાનનું ભજન કેમ કરવું એ જ્ઞાન કલ્યાણકારી છે. હિરણ્યગર્ભ જેમ એક પ્રકારનો સર્વોત્તમ ચમત્કારી છે તેમ મારા સ્વરૂપનું જ્ઞાનમાં પણ જીવને ચમત્કારના દર્શન થશે. સાહુકારની પેઢીમાંથી મળેલી હુંડીમાંથી જ દ્રવ્ય મળે. સાચી વાત ને? સાહુકારની પેઢીમાંથી હુંડી લખી હોય તો વટાવો તો પૈસા મળે, પણ નાદાર પાસેથી હુંડી લખાવીને ગયા હોય અને બીજા ગામમાં વટાવા જાવ તો શું કે પેલા ભાઈનું આ ગામમાં કોઈ ખાતું ચાલતું નથી, એની કોઈ અહીંયા ઓળખાણ ચાલતી નથી, કોઈ ધન મળશે નહીં. એમ કહે છે કે જેને મારા સ્વરૂપનો યથાર્થ નિશ્ચય થશે એ રૂપ હુંડી અક્ષરધામમાં ચાલશે અને એને ધામ મળશે. બીજા તો જન્મ મરણના ફેરામાં ભટક્યા કરશે. દ્રવ્યમાં ચિંતામણી ઉત્તમ એમ મારા સ્વરૂપનું જ્ઞાન ઉત્તમ છે. દેવતાઓમાં વિષ્ણુ ભગવાન શ્રેષ્ઠ છે. વૃક્ષોમાં કલ્પવૃક્ષ એમ જ્ઞાનમાં સર્વોપરી જ્ઞાન એ જ ઉત્તમ છે. જેમ કોઈ માણસને સર્પ કરડે અને ધીરે ધીરે ઝેર ચડે તો શું થાય? ધીરે ધીરે પેલા બેભાન થાય. પછી શરીર છે એ નિચેષ્ટ પડ્યું રહે, શરીરમાં પછી કોઈ ચેતના રહે નહીં. પછી કોઈ વિષનો જાણકાર વૈદ બોલાવવામાં આવે અને એની ઔષધિ દ્વારા સજીવન કરે તો જ એ સજીવન થાય. જે એના વિષને ઓળખતો ન હોય એની ઔષધિ બરોબર કરી શકે નહીં અને એનાથી સજીવન થાય નહીં. એમ આ શરીર નાશવંત છે અને એમાં પણ દેહાભિમાન રૂપ સર્પનો દંશ જીવને અનાદિકાળથી લાગેલો છે. જેવા આપણે જન્મીએ એટલે તરત જ આપણને શું થઈ જાય છે કે આ દેહ હું છું. મરીએ ત્યાં સુધી આપણને એમ નથી મનાતું કે હું આત્મા છું. મર્યા પછી એ નથી મનાતું. સત્સંગ હોય તો ઠીક છે, બાકી મર્યા પછી પણ હું દેહ છું એ અજ્ઞાન ટળતું નથી. એટલે કહે છે દેહાભિમાન રૂપ સર્પ દંશથી જીવ અનાદિકાળથી મારા સ્વરૂપનું જ્ઞાન ભૂલી ગયો છે. પણ હે રેબલ બાપુ, મેં તને મારા સ્વરૂપનું જ્ઞાન કહ્યું છે એ તો સજીવની ઔષધિ જેવું છે કે તા મોક્ષ માર્ગમાં મુક્ષુ જીવને સમાન અવસ્થામાં લાવે એવું છે. ભૂમાનંદ સ્વામી લખ્યું ને,
જુઓ જીવ મોહ નિદ્રામાંથી જાગી રે વરી અને થાવ અખંડ સુહાગી. એ પુરુષોત્તમ નારાયણને ધણી કરી લ્યો તો અમર થઈ જશો, નહીતર જન્મ મરણના ફેરા ભોગવવા જ પડશે. હે નરેન્દ્ર, આ સર્વોત્તમ મારું જ્ઞાન જીવોની પીડાને શમન કરનારું સંસાર રૂપી રોગને મટાડવા માટે ઔષધિ સમાન છે. માટે મારા અવતારીપણાનું જ્ઞાન, પુરુષોત્તમપણાનું જ્ઞાન એ મેં તને જે સમજાવ્યું છે એ મોટા મોટા સંત પુરુષોએ પણ આ જ્ઞાનને સ્વીકાર્યું છે. માટે આ જ્ઞાનને તારે સાંભળી અને એને દ્રઢ કરવું. આવી રીતે શ્રી હરિએ એવલ બાપુને પોતાના સ્વરૂપનો નિશ્ચય પોતે જ કરાયો. એવલ ખાચર અત્યંત વિનયી છે, ખૂબ રાજી થઈ ગયા અને ભગવાનને કહે છે, હે પ્રભુ, આપ જ અવતારી છો એમ સમજી અને હું આપના ચરણોમાં જ નિત્ય નિવાસ કરીને રહીશ એમ કહી બે હાથ જોડી દંડવત પ્રણામ કર્યા. તો આવી રીતે ભગવાને એવલ ખાચરને પોતાના સ્વરૂપનો નિશ્ચય કરાવ્યો. ત્યાર પછી લોકઅપવાદથી એવલ ખાચરની શ્રી હરિ કેવી રીતે રક્ષા કરે છે એ કથા એ આપણે આવતીકાલે શ્રવણ કરશું. વિનામ સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રી પદેમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ